જૂની ખાંસીથી પરેશાન છો કે શ્વાસ લેવામાં તકલીફ થાય છે તો આટલી વસ્તુ ઘરે કરો અને પરેશાનીથી રાહત મેળવો। 100 ગ્રામ બદામનો પાવડર, 50 ગ્રામ સાકરનો પાવડર અને 20 ગ્રામ મરી પાવડર મિક્સ કરીને રાખી દેવું। દરરોજ સવારે ભૂખ્યા પેટે 1 ચમચી 1 ગ્લાસ ગાયના ગરમ દૂધ સાથે સેવન કરો। નાગરવેલના પાનમાં 1 મરી મૂકીને દરરોજ સવારે ભૂખ્યા પેટે ચાવવાથી 3 થી 7 દિવસમાં તમારી ખાંસી દૂર થશે। ત્રીજી વસ્તુ, 1 ચમચી અરડુસાનો રસ, 1 ચમચી આદુના રસને 1 ચમચી મધ સાથે મિક્સ કરીને સેવન કરો। આવી બીજી યુઝફુલ માહિતી માટે જોડાઈ રહો અમારી સાથે। જય ધન્વંતરી, જય આયુર્વેદ।